रूपं साग्रजातं सहगण रघुनाथन्वितं तं सजीवम् साद्वैतं सावधूतं परिजन सहितं कृष्ण चैतन्यदेवम् श्रीराधा कृष्ण पादान सहगण ललिता श्रीविशाखान्विता च नमो विष्णुपदाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्तिवेदान्त स्वामी इति नामिने नमस्ते सरस्वती देवी गौरवाणी प्रचारिणी निर्विशेषा शून्यवादी पाश्चात्य देशतारिणी जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौरभक्तवृंदा हरे कृष्णा कृष्ण कृष्ण हरे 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 राम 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 हरे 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 कृष्णा। श्रील प्रभुपादनी जय। सर्वने जय श्री कृष्ण। जय श्री हरे कृष्ण। कृष्ण माताजी, धन्यवाद माताजी। हरे कृष्ण सर्वे भक्तों ने श्रीला प्रभुपाद की जय, श्री राधा गोविंद प्रणाम। તો આજે આપણે શરૂ કરીએ શ્રીમદ ભગવદ ગીતાનો 18 અધ્યાયમાંથી 6થો અધ્યાય, જેનું નામ છે આપણે ધ્યાન યોગ. હવે આ અધ્યાય આપણે આગળ કરતા પહેલા આપણે થોડુંક સમજી લઈએ કે આ અધ્યાયમાં શું છે, જે ભગવાન શ્રી કૃષ્ણ આપણને ધ્યાન યોગની પદ્ધતિ જે સમજાવશે એ આજની તારીખમાં અથવા તો આપણા કલયુગમાં જેમાં અત્યારે જીવીએ છીએ એ પ્રેક્ટિકલી છે ને બહુ આપણે ઓછો ઉપયોગ થાય છે એમાં, અને એક રીતે કહીએ તો આપણે પોસિબલ બી નથી એના જેવું છે આપણે. અને બીજી રીતે એ બી સમજી શકીએ કે ભાઈ આપણે આને આચરવા બી જઈએ ને તો પણ એવું છે ને આપણે પ્રેક્ટિકલી આપણે એને ઇન્વોલ્વ એમાં ન થઈ શકીએ અથવા આપણે એને આગળ ન વધારી શકીએ. એના શું પ્રથમ તો બે કારણ છે. કારણ કે આવી રીતે ધ્યાન ધરવું, મેડિટેશન ધરવું, આપણે જંગલમાં જઈને એકલું રહેવાનું, એ પ્રમાણે બધી અત્યારે સુખ સગવડોની બધી આપણને જેમ આપણે જીવીએ છીએ એનાથી બહાર નીકળીને આપણે એમાં જઈ ન શકીએ. ઇવન માની લો આપણે જવાની બી કોશિશ કરીએ તો બી આપણને એવું કોઈ સ્થાન, એકાંત સ્થાન આપણને મળે નહીં કે જ્યાં આપણને કોઈ જંગલમાં કે એમાં આપણે પોતે આપણી ઈચ્છા પ્રમાણે રહી શકીએ. આજે મોસ્ટલી બધા જંગલની બધા પ્રોટેક્ટેડ હોય છે અને એમાં આપણે જવા માટે બી આપણે ટિકિટની બધી કપાવવી પડે છે, એટલે આપણે એવી રીતે આપણે જઈ ન શકીએ. અને બીજું ચીજ એ છે કે ભાઈ માની લો આપણે આમાં શું છે કે ભાઈ પ્રવૃત્ત થવાની કોશિશ બી કરીએ તો પણ એટલું છે ને જે પ્રમાણે આપણે બધા અત્યારે કલયુગમાં જીવીએ છીએ ને જે પ્રમાણે આપણે સંસારમાં બધા પોતપોતાના આપણે ઉલझેલા છીએ અને એમાંથી બહાર નીકળે એમાં આપણે કોશિશ બી કરીએ તો બી એ આપણા માટે શક્ય નથી, કારણ કે એટલું મનને આપણે કંટ્રોલમાં રાખી શકીએ નહીં આપણે. આ પ્રથમ બે કારણ છે. અને એક એના સમયે આપણે અગત્યનું કારણ એ બી છે કે ભાઈ કળિયુગમાં ઓલરેડી આ આપણે ધ્યાન યોગ થોડા ઘણા હિસાબે વર્જિત બી છે. એટલા માટે આપણે કલયુગમાં શું છે, હરિકૃષ્ણનો મહામંત્ર જે છે આપણે એ જ આપણો સૌથી મોટામાં મોટો યજ્ઞ છે, જે આપણે ઓલરેડી આગલા અધ્યાયમાં જાણી ગયા હતા. આપણે ચોથા અધ્યાયમાં બી આપણે જાણી ગયા ભાઈ કલયુગમાં આપણે શ્રવણ શક્તિ, શ્રવણ કરવાનું છે એટલે કે આવી બધી આપણે આધ્યાત્મિક પ્રવચનો એ બધાનું સાંભળવાનું છે, અને બીજું આપણે પોતે હરિકૃષ્ણ મહામંત્રનો આપણે જાપ કરવાનો છે. એ જ આપણો સૌથી મોટામાં મોટો યજ્ઞ છે આપણે. તેમ છતાં બી આપણે આને કવર કરશું ડેફિનેટલી, અને મોરલેસ આપણે એક ચીજ આમાં કવર કરી લેશું આપણે. તો આને ઘણી જગ્યાએ આપણે અષ્ટાંગ યોગ તરીકે બી કહેવાય છે. આપણે અષ્ટાંગ યોગ શું કામે કહેવાય છે તો કે ભાઈ આપણે 8 અંગ એટલે કે આપણા શરીર છે આપણી 8 જગ્યાએથી ફોલ્ડ થતું હોય છે.
સૌપ્રથમ આપણે ગરદનથી આપણે ફોલ્ડ થાય, બીજું આપણા શોલ્ડર એટલે ખભાથી ફોલ્ડ થાય, ત્રીજું આપણે કોણીથી ફોલ્ડ થાય, ચોથું આપણે કાંડાથી ફોલ્ડ થાય હાથના, પછી આપણે પાંચે અને બીજા હાથની 5 એટલે 10 આંગળીઓથી આપણે ફોલ્ડ કરી શકીએ. પછી આપણે કમરથી છઠ્ઠો ફોલ્ડ આવે, સાતમો ફોલ્ડ આપણે આપણા ગોઠણથી આવે, આઠમો ફોલ્ડ આપણા પગની પાની અથવા એડીથી આવે. એટલે કે આ ટાઈપના 8 આપણા શરીરમાં ફોલ્ડ હોય છે. અને બીજી રીતે એ રીતે કે આ જે આખો અષ્ટાંગ યોગ જે છે એમાં 8 સ્ટેપ ભગવાન શ્રી કૃષ્ણ આપણને બતાવશે, જેમાં આપણે જોઈએ કે સ્ટાર્ટિંગ થાય છે આપણે યમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર, ધરણ, ધ્યાન અને સમાધિ. આ 8 આપણને ચીજ ભગવાન શ્રી કૃષ્ણ સરસ રીતે વર્ણવીને સમજાવશે. એટલા માટે બી આને આપણે અષ્ટાંગ યોગ તરીકે જાણીએ છીએ. આમાં શું છે, અને આજની તારીખમાં આપણે સંદર્ભમાં જોઈ લઈએ કે આપણે ઘણીવાર આપણે યોગ એટલે કે શું, ભગવાન સાથેનું મિલન અથવા તો ભગવાનની પ્રાપ્તિ માટે કરવાના પ્રયાસો, એટલા માટે આપણે દરેક અધ્યાયનું નામ આપણે યોગ તરીકે નામ આપણે આપેલું છે. પણ આજની તારીખમાં શું છે, એનો વર્ડ મિનિંગ છે ને થોડાક બીજી રીતે બી વપરાય છે અને બહુ કોમર્શિયલાઇઝેશન ને એ હિસાબે બી થાય છે. કારણ કે આપણે બધા જે યોગા ક્લાસ ને આ ને તે ને બધું જે જોતા હોઈએ છીએ, એમાં આપણે છે ને આ 8 સ્ટેપ છે ને આવરી લેવામાં નથી આવતા. આપણે કહી શકીએ કે એનો પાર્ટ ઓફ કે આપણે એમાં કવર કરાવે છે. જેમ કે આપણે પ્રથમ છે યમ એટલે કે બાહ્ય શિસ્ત એટલે કે એક્સટર્નલ ડિસિપ્લિન, નિયમ એટલે કે આપણે આંતરિક ડિસિપ્લિન, આસન એટલે કે કેવી મુદ્રામાં આપણે બેસવું જોઈએ અને કેવી રીતે આપણે સ્તુતિ કરવી જોઈએ, ભગવાનનું ધ્યાન ધરવું જોઈએ, અને પ્રાણાયામ. અને આના માટે થેન્ક્સ ટુ રામદેવ બાબા કે આપણે અત્યારે ઘણું બધું આપણે પ્રાણાયામ સ્ટેજ સુધી જાણીએ છીએ. એટલે કે શ્વાસ ઉશ્વાસ ઉપર આપણે કેવી રીતે કંટ્રોલ મેળવવું અથવા નિયંત્રણ મેળવવું. તો મોસ્ટલી આપણે જે અત્યારે યોગા જોઈએ છે એમાં મોસ્ટલી આ 4 સ્ટેજ સુધી કવર થાય છે. પણ અસલી યોગા જે આપણે જે અત્યારે જોવા જઈએ છીએ, સમજવા જઈએ છીએ આપણે, એ અહીંયાથી આપણે શરૂ થાય છે. અને આ બધા જે બાકીના 4 સ્ટેપ છે ને, એ આજના તારીખમાં કોઈ જગ્યાએ ક્યાંય બી આ યોગાને ચાલતું એ લોકો સમજાવતા બી નથી, અથવા એનો ભાવાર્થ બી કહેતા નથી, અથવા એ લોકોનું ઉચ્ચારણ બી ક્યાંય કરતા નથી. કારણ કે એ જો સમજાવે એ લોકો, તો પછી એ લોકોના ધંધા બી કદાચ ઓછા ચાલે. એ રીતે પછી આપણે જોઈએ કે ભાઈ પાંચમું જે મેઇન સ્ટેપ છે, સૌથી પ્રથમ એટલે કે પ્રત્યાહાર, એટલે કે આપણી બધી ઇન્દ્રિયોને આપણે ભૌતિક દુનિયામાંથી પાછી ખેંચવી. પાછી ખેંચવાનો મતલબ શું? એના વિષયો જે છે ટોટલી સદંતર રીતે નાબૂદ કરી દેવા, સદંતર રીતે ખતમ થઈ જવાના આપણા મનમાંથી. અને આપણે બધી ઇન્દ્રિયો છે ને આપણે ભૌતિક દુનિયામાંથી આપણા મન દ્વારા આપણે અંદર પોતે ખેંચી લેવાની. એ રીતે આપણે થાય છે પ્રત્યાહાર. પછી આપણે ધરણ એટલે કે જ્યારે આપણા બધા ઇન્દ્રિયોના વિષયો બધા ખરી ગયા હોય, મનમાંથી ટોટલ નીકળી ગયા હોય, ત્યારે આપણે સરસ રીતે ભગવાનની ભક્તિ ઉપર અથવા ભગવાનના ધ્યાન ઉપર આપણે એકાગ્રતા અથવા તો કન્સન્ટ્રેટેડ અથવા ફોકસ આપણે કેળવી શકીએ. એ આપણે ધરણ સ્ટેજ એટલે કે છઠ્ઠું ધ્યાન, છઠ્ઠું લેવલ. અને પછી સાતમું લેવલ એટલે કે ધ્યાન, એટલે કે જ્યારે આવી રીતે આપણે ભગવાનના એકાગ્ર લીન થઈ જઈએ એના ધ્યાનમાં, એટલે કે આપણે ટોટલી આપણી જાતને આપણે એમાં સંપૂર્ણ રીતે આપણે મેળવી દીધી. જેમ સાકર દૂધમાં ભળી જાય અને આખી મેલ્ટ થઈ જાય, પીગળી જાય, એવી રીતે આપણે ધ્યાનમાં ટોટલી લીન થઈને, તલ્લીન થઈને એમાં આપણે એકરૂપ જેવા થઈ જઈએ. એ આપણે ધ્યાન એટલે કે ટોટલ એબ્ઝોર્પ્શન એટલે કે શોષણ ટાઈપનું થઈ જાય ત્યારે ભગવાનની આપણે ધ્યાનમાં જ. અને જ્યારે આવી રીતે આપણે એમાં લીન થઈ ગયા હોય, પછી આપણે એકરૂપ થઈ જઈએ એટલે કે ભગવાનની સાથે આપણી સમાધિમાં આપણે વયા ગયા, અથવા તો ભગવાનની સાથે આપણે એકરૂપ થઈ ગયા, અને કહેવાય છે સંગ અથવા સંકલન. એટલે કે આ 8 સ્ટેપ છે આપણે, એટલા માટે બી એને અષ્ટાંગ યોગ કહેવાય છે. અને મોસ્ટલી આપણે અત્યારના તારીખમાં જે બધા ચાલે છે આ 4 સ્ટેપ સુધી કવર હોય છે. પણ બાકીના 4 સ્ટેપ જે આપણે જે છે એ એના કારણે મેઇન આપણે એને અષ્ટાંગ યોગ અથવા તો ભગવાનની સાથે મિલન અથવા ભગવાનની સાથે પ્રાપ્તિ સુધી આપણે ઓળખી શકીએ છીએ. હવે આપણે છે ને આ બધી ચીજ વર્ણવ્યા પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ પણ છે ને આપણને એક વોર્નિંગ આપે છે કે ભાઈ શું કે છે. હવે જોઈએ આપણે, કારણ કે અષ્ટાંગ યોગ કરવો બહુ ડિફિકલ્ટ છે. એટલે સૌ પ્રથમ ભગવાન શ્રી કૃષ્ણ આપણને શું વોર્નિંગ આપે છે? તો કે ભાઈ જેણે મન પર વિજય મેળવ્યો છે તેને માટે મને સર્વસ્વ મિત્ર છે, પણ જે આમ કરવામાં નિષ્ફળ નીવડ્યો છે તેને માટે મને સૌથી મોટો શત્રુ છે અથવા બની રહે છે, શત્રુ બની રહે છે. તો આપણે શું છે કે ભાઈ આ દુનિયામાં જોઈએ છે કે આપણું મન કેટલું ચંચળ છે. મનને કાબુમાં રાખવું, મનને વશમાં રાખવું, મન ઉપર પ્રભુત્વ મેળવવો, મન ઉપર કાબુ આપણે પૂરેપૂરો કંટ્રોલ મેળવવો એ કેટલું અશક્ય છે. આપણું મન આખો દિવસ કંઈક ને કંઈક આપણા બધા ઈચ્છાઓ આમાં ને એમાં બધામાં આપણે વિચલિત થતું હોય છે. તો એટલા જ માટે ભગવાન શ્રી કૃષ્ણ સૌ પ્રથમ જ પહેલા આગળ વધ્યા પહેલા આપણને એક વોર્નિંગ આપી દે છે કે ભાઈ જો મનને આપણે કંટ્રોલમાં કરીએ તો એ આપણો સારો મિત્ર બની શકે, પણ જો આપણે મનને કંટ્રોલમાં ન કરી શકીએ તો આનાથી વધારે કોઈ મોટો દુશ્મન છે નહીં. આપણે કોઈ
કોઈ બહાર દુશ્મન જો ગોતવા જવાની જરૂર નથી, પણ મન જ આપણો સૌથી મોટામાં મોટો દુશ્મન છે. એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને પેલા સાવધ કરી દે છે, સાવચેત કરી દે છે. આ આપણે આગળ અધ્યાય વધાર્યા પહેલા. એ જ રીતે આપણે પણ જોઈએ છીએ કે ભાઈ આ કળિયુગમાં આપણે આ પ્રમાણે ટાઈપનું મેડિટેશન ને બધું કરવું બહુ જ પ્રેક્ટિકલી છે ને બહુ પોસિબલ છે નહીં જરાય આપણે. હવે આપણે થોડીક પ્રેક્ટિકલ સાઈડ બી જોઈ લઈએ કે કેવી રીતે આપણું મન મિત્ર બની શકે અને કેવી રીતે મન આપણું દુશ્મન થઈ શકે જો આપણે એના ઉપર પ્રભુત્વ અથવા કાબુ મેળવવાની કોશિશ કરીએ તો. અહીંયા જેમ આપણે અગ્નિનો દાખલો છે, જેમ કે આપણે જાણીએ છીએ કે ભાઈ અગ્નિ આપણે મન અગ્નિ જેવું છે, એટલે કે મનને અહીંયા આપણે અગ્નિ સાથે કમ્પેરિઝન કરવામાં આવેલી છે. હવે આને આપણે બે રીતે લઈ લઈએ, આપણે બે અહીંયા આપણી સામે દ્રષ્ટાંત છે. જેમ કે માની લો આપણે અગ્નિનો જે પુરવઠો હોય અથવા એને એકત્રિત કરીએ અથવા એને કન્સન્ટ્રેટેડ ફોર્મમાં આપણે યુઝ કરીએ અને પછી જેમ અહીંયા રોકેટ છે આપણે અને રોકેટની પાછળ આપણે અગ્નિનો પુરવઠો આપણે લગાડીએ તો એટલી બધી એટલો ફોર્સ અથવા એનર્જી લાગે તો એ રોકેટ ક્યાંનું ક્યાં ઉપર જઈ શકે અને કેવું રીતે આકાશમાં ભ્રમણ કરી શકે, ગ્રહોની આજુબાજુ ભ્રમણ કરી શકે. અને આજે આપણી તારીખમાં આજે જે આપણે ટેકનોલોજીનો ફાયદો લઈએ છીએ, આ ઇન્ટરનેટ ને બધું, આ બધી ચીજ આના પ્રમાણે જ આપણને ઉપલબ્ધ થઈ શકે છે. કારણ કે આના વગર આપણે હોઈ શકે આ બધી ઇન્ટરનેટ ને બધી આપણે જે અત્યારે સુવિધા આપણને ઉપલબ્ધ છે એ આપણે ન મેળવી શકીએ આના વગર. એટલે કે એ બધી ચીજ આપણે સક્સેસફુલી આપણે સરસ રીતે આપણે માણીએ છીએ. એમ જ ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવવા માંગે છે. અહીંયા આપણે બે દાખલા દ્વારા સમજીએ કે મન અગ્નિ જેવું છે, જ્યારે નિયંત્રિત થાય છે અથવા તો કંટ્રોલ્ડ અથવા તો કન્સન્ટ્રેટેડ ફોકસ્ડ વેમાં એને વાપરવામાં આવે છે ત્યારે તે ચમત્કારો લાવી શકે છે. આજે આપણે જોઈએ છીએ આપણી સામે કેટલા બધા ચમત્કાર થઈ ગયા છે. આજે આપણે કોઈએ વિચાર્યું હતું કે આવા સરસ મજાના ઓનલાઈન ક્લાસીસ ને બધા કન્ડક્ટ થાય અને આપણે ઘરે બેઠા અત્યારે લાભ લઈ શકીએ. આજે જેમ કે 2 વર્ષથી આ ક્લાસ ચાલે છે, લગભગ 7 લાખ જેટલા લોકો ભક્તો એ બધાનો લાભ લીધેલો છે આપણે. એટલે આજે એક જાતનું આપણે બધું ચમત્કાર ને બધું જ કરી શકીએ, સમજી શકીએ. અને એવી જ રીતે બી ઘણા બધા હતો, એક જસ્ટ નાનકડો એક્ઝામ્પલ હતો, પણ આવા કેટલા બધા ચમત્કારો આપણે પોસિબલ કરી શકીએ છીએ જો આપણે આવી રીતે યુઝ કરીએ તો. પણ જ્યારે નિયંત્રણ બહાર હોય છે ત્યારે દ્રષ્ટિગોચર થતી વસ્તુને બાળી નાખે છે. તો હવે એવી જ રીતે આપણે ઇન કોન્ટ્રાસ્ટ એટલે કે સિક્કાની બીજી બાજુ આપણે એક્ઝામ્પલ લઈ લઈએ કે માની લો જેમ કે જંગલમાં ત્યાં કોઈ આગ લગાડવા જાતું બી નથી, પણ જ્યાં ત્યારે આવી આગ લાગી જાય છે એક્સિડેન્ટલી રૂપે કે ક્યારેક બી, ત્યારે ઈ અગ્નિ કેવો મોટો વિનાશ સર્જે છે. ક્યારેક ક્યારેક તો ઈ અગ્નિને કંટ્રોલ કરવી, એને આપણે વશમાં લેવી કેટલું બધું અઘરું થઈ જાય છે. અને જ્યાં સુધી વશમાં આવે છે ત્યાં સુધી તો એને કેટલું બધું નુકસાન કરી દીધેલું હોય છે. તો આવી જ રીતે પણ આપણું મન છે. જો મનને આપણે કાબુમાં ન રાખીએ, વશમાં ન રાખીએ, અને જેમ આપણે ઓલા ચોથા અધ્યાયમાં આપણે જોયું હતું ને, સોરી 5મા અધ્યાયમાં જોયું હતું આપણે કર્મયોગમાં કે આ બધા આપણા ઇન્દ્રિયોના ઘોડા છે અને મન રૂપી આપણે બધી લગામ છે જે બુદ્ધિ દ્વારા આપણે કંટ્રોલ કરી શકીએ છીએ. જો આપણે ન કરીએ તો આવી જ રીતે મોટી આગ ફેલાવી શકે અને આપણને પોતાને જે નુકસાન કરે, બીજા કોઈને નુકસાન નથી પહોંચાડતું. એ આજે જંગલમાં આગ લાગે છે તો એ જંગલને જ નુકસાન પહોંચાડે છે. તો એવી જ રીતે આવી આપણે મનના જે બધી આગ લાગેલી હોય અને નિયંત્રિત ન કરેલી હોય તો આપણા જે સૌથી મોટો દુશ્મન બની જાય છે આપણે. હવે એના ફળ સ્વરૂપે જ આપણે જોઈ લઈએ કે જેમાં આજની તારીખમાં છે આપણે મન આપણને શારીરિક રીતે બીમાર પણ કરી શકે છે. આજે હાઈ બ્લડ પ્રેશર છે, ડાયાબિટીસ છે, ચાંદા છે, અલ્ઝાઇમર, મેન્ટલ ડિસઓર્ડર, આ બધું ક્યાંથી થાય છે? બધી ચીજનો આપણે શું છે, મનમાં એવું કંઈક ઈચ્છા ને બધું થાય, ન તૃપ્ત થાય એટલે આપણને સ્ટ્રેસ, ટેન્શન, ડિપ્રેશન ને બધું આવે અને એમાંથી બધા અલગ અલગ રોગો આપણે જન્મે છે. અથવા તો મોટા ભાગના રોગો જે માનવ જાતિને જાણીતા છે તેનો પણ ઈલાજ કરી શકે છે. એટલે કે જ્યારે હવે જો આપણે આવી રીતે નિયંત્રિત રીતે આપણે વાપરીએ તો ઈ જે આપણને બીમારી કે એવું કઈ થયું હોય સરસ રીતે કરીએ તો આપણે એનો ઉપાય બી આપણે ગોતી શકીએ છીએ. આના સંદર્ભમાં હું આપને એક પુસ્તકનું નામ આપીશ કે ભાઈ યુ કેન હીલ યોર લાઈફ બાય લુઈસે કરીને એક પુસ્તક છે, લેડીએ લખેલી છે અને બહુ સરસ પુસ્તક છે. આપણે એમાં દરેકે દરેક બીમારી આપણા મનમાં કેવા ભાવ આવે છે, કેવી આપણી મનસ્થિતિ છે, જેથી કરીને બીમારીને આપણે પોતે જ નોતરી છે આપણી અંદર, અને એના ફળ સ્વરૂપે આપણે કેવી આપણે મનસ્થિતિ ચેન્જ કરીએ છીએ અથવા તો કેવું આપણે વિચારવાની પ્રક્રિયા કરીએ છીએ જેથી કરીને બીમારીને આપણે સુધારી પણ શકીએ છીએ અને એમાંથી બહાર પણ નીકળી શકીએ છીએ. એ બધું પણ બહુ સરસ રીતે એમાં વર્ણવેલું છે. તો જો કોઈને રીડ કરવાનો શોખ હોય તો કરી શકે છે એ પ્રમાણે. હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને જે અષ્ટાંગ યોગ હતા એટલે કે 8 અંગ હતા એ એક એક કરીને આપણને સમજાવશે. આપણે બધા ગો થ્રુ કરી જશું. આપણે ખાલી સમજવા માટે, જ્ઞાન લેવા માટે આપણે સમજી લઈએ. ખાલી આ જ્ઞાનને આપણે
એપ્લાય કરવાનું થોડું ઓછું થશે, કારણ કે જેટલું કહી શકીએ તો બરાબર છે, પણ એટલું સંપૂર્ણ રીતે આપણે સમાધિ લેવલ સુધી આજની તારીખમાં પોસિબલ નથી અને થોડું ઘણું બાધ્ય બી છે. તો સૌ પ્રથમ આપણે યમ જોઈએ, જેમાં 10મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે તેણે એકાંત જગ્યાએ એકલા રહેવું જોઈએ અને હંમેશા તેના મનને ધ્યાનપૂર્વક નિયંત્રિત કરવું જોઈએ. હવે આજની તારીખમાં આપણે જોઈએ છે કે આપણને આવું એકાંત સ્થળ ક્યાં મળશે? ઇવન ઘરે 5-10 મિનિટ બી આપણે ધ્યાન કરવા બેઠા હોય છે તો આપણે બેસી શકીએ છીએ? આપણે માળા બી જપવા બેસીએ છીએ ત્યાં સુધી આપણે સરસ રીતે માળા જપી શકીએ છીએ? તો પછી આવું ધ્યાન કરવા બેસીએ આપણે ક્યાં બેસવાનું? આપણને કઈ જગ્યાએ આપણને આવું એકાંત સ્થળ મળવાનું આપણને? પછી 16મા અને 17મા શ્લોકમાં કહે છે એટલે કે નિયમ એટલે કે આપણે આંતરિક આપણે એ પ્રમાણે તો ખાવાની સોરી એક્સટર્નલ યમ એટલે કે આપણે આંતરિક ડિસિપ્લિન, નિયમ એટલે કે બાહ્ય ડિસિપ્લિન, એક્સટર્નલ ડિસિપ્લિન એટલે કે ખાવાની, સુવાની, કામ કરવાની અને મનોરંજનની આદતોમાં નિયંત્રણ હોવું જોઈએ. એટલે કે આપણે જે પ્રમાણે આપણો સમય જે છે એ રીતે આપણે કેટલા ટાઈમ ખાવું જોઈએ, કેટલા ટાઈમ કેવી રીતે ખાવું જોઈએ, કેટલા કલાક સૂવું જોઈએ, કેટલા કામ કરવું જોઈએ, આપણે સરસ મજાની આપણે ડિસિપ્લિન, ઓર્ગેનાઇઝડ અને પ્લાન્ડ લાઈફ જીવવી જોઈએ. આપણે જો એ પણ કરી શકતા હોઈએ તો એ ઘણું સરસ થઈ શકે આપણે. પછી હવે કેવું આસન આપણે ગ્રહણ કરવું જોઈએ, જેમાં 11માંથી 14મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કુશા ઘાસને જમીન પર મૂકો અને પછી તેને મૃગ ચર્મથી ઢાંકી દો. આ બેઠક તો ઘણી ઊંચી અથવા ખૂબ નીચી ન હોવી જોઈએ અને તે કોઈ પવિત્ર સ્થાન પર સ્થિત હોવી જોઈએ. ખૂબ ઊંચી અથવા ખૂબ નીચીનો મતલબ શું કે ભાઈ નોર્મલી પોતપોતાના હાઈટ પ્રમાણે પગની હાઈટ કેટલી છે, બાકી કેવી રીતે બેસી શકે એ પ્રમાણે ડિસાઈડ કરી શકે. નોર્મલી 2 ઇંચથી લઈને 5 ઇંચ સુધીનું સાધન છે, આઈડિયલ સિચ્યુએશન છે. કારણ કે જો વધારે ઊંચું આપણે આસન ગ્રહણ કરી લઈએ તો આપણો એક જાતનો આપણને અહંભાવ આવી જાય, એક ટાઈપનો ઘમંડ આવી જાય આપણને. અને બહુ નીચું સ્થાન કરીએ તો પણ એ આપણને નુકસાનકારક થાય કે જે ત્યારે બધા કોઈ એવા નાના કીટું કીડાણુ કે કઈ આવતા હોય તો આપણા શરીર ઉપર ચડી જાય અને બહુ આપણો નિમ્ન ભાવ બી આવી શકે. એટલે કે આઈડિયલ સ્થાન ઉપર અથવા તો આઈડિયલ આસન ઉપર આપણે બેસવું જોઈએ, જે પ્રમાણે આપણી હાઈટ અથવા પગની હાઈટની પ્રમાણે હોય એ રીતે. અને પવિત્ર સ્થાન ઉપર હોવું જોઈએ. યોગાભ્યાસ કરનાર યોગીએ પોતાનું શરીર, ગરદન અને માથાને સીધું રાખીને અને નાકની અગલી ટોચ ઉપર દ્રષ્ટિ એકાગ્ર કરવી જોઈએ. એટલે કે આપણે એકદમ સ્પાઇનલ કોર્ડથી લઈને આપણું માથા સુધી એકદમ એક સ્ટ્રેટ લાઈનમાં આપણે રાખવું જોઈએ. આપણે મોઢું એકદમ સ્થિર રાખવું જોઈએ. આપણે સ્પાઇનલ કોર્ડ બી એકદમ જ્યારે આમ તેમ ઓલી રીતે નહીં, પણ એકદમ સ્ટ્રેટ આપણો સ્પાઇનલ કોર્ડ હોવો જોઈએ એવી રીતે. અને ગરદનની પોઝિશન ભગવાન શ્રી કૃષ્ણ સમજાવે છે સ્થિર હોવી જોઈએ. અને આંખ બંધ કર્યા પછી આપણી જે અંદરના જે ડોળા જે છે એ ડોળાને પણ આપણે આંખ બંધ તો કરી દીધી, પણ ડોળા જો આમ તેમ થાય ને તો પણ આપણું મન આમ તેમ થાય. આપણે જેમ આપણે ઘડિયાળમાં પેલા ઓલું લોલક આવતું ને, હવે તો બધી ક્વાર્ટઝ વોચ આવી ગઈ, પેલા આવું લોલક ટાઈપનું ઘડિયાળ આવતું, આમાં ડંકો આમ ફરતો રહેતો. તો એવી જ રીતે જો આપણી આંખ પણ આમ રાઈટ લેફ્ટ થતી રહેતી હોય આંખ બંધ કર્યા પછી બી, તો પણ આપણું મન એમ તેમ આડોળું ફરતું રહે. એટલે કે એના માટે શું કરવાનું, આંખના ડોળાને આપણે નાકના ટેરવા ઉપર આંખ બંધ કરીને આપણે સ્થિર કરીને જ નજર અંદરથી જોવાનું. એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ સમજાવે છે. એટલે કે નાકની આગલી ટોચ ઉપર આપણે અહીંયા દ્રષ્ટિ ઉપર એકાગ્ર કરવી જોઈએ, આંખ બંધ કરીને ડાળાના આંખના. આ રીતે સંતુષ્ટ પરાજિત મન સાથે, એટલે પરાજિત મન એટલે કે શું કે મનને આપણે સંપૂર્ણ રીતે ડિફીટ કરી દીધું, આપણે મનને હરાવી દીધું. શેનાથી હરાવી દીધું? કે જે બધા મોહ, માયા, આકર્ષણ જે બધા મનમાં આવતા હતા, આપણે એની સામે લડ્યા, એની સામે ફાઇટ કરી અને આપણે એને પરાજિત કર્યા. એટલે કે એ રીતે કે છે કે મન પરાજિત મન એટલે કે મન ત્યારે હારેલું છે. મન સંપૂર્ણ રીતે એના પોતાના શસ્ત્રોને બધું મૂકી દીધું છે એ રીતે, અને આપણી સામે એ પ્રમાણે જીતી ન શક્યા. એટલે કે આપણે મનને સંપૂર્ણ રીતે કાબુમાં, વશમાં અને કંટ્રોલમાં કરેલું છે, એટલે પરાજિત મન. પછી ભયથી મુક્ત, એટલે પછી તો કોઈનો ભય રહેવાનો જ નથી. આપણે જાતીય જીવનથી સંપૂર્ણ મુક્ત, ડેફિનેટલી આ પ્રમાણે પણ આપણે ત્યાગ કરી દેવું જોઈએ. ત્યારે વ્યક્તિએ મારું ધ્યાન ધરવું જોઈએ. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને આસન ગ્રહણ કર્યા પછી આપણે પોઝિશન લેવાનું કહે છે. કેટલું ડિફિકલ્ટ લાગે છે કે નહીં? પોસિબલ લાગે છે. પછી પ્રાણાયામ 29મા શ્લોકમાં કહે છે બહારનો શ્વાસ અંદર આવતા અને અંદરનો શ્વાસ બહાર જતો રોકવાનો અભ્યાસ, અને આ રીતે સમાધિમાં લીન થવું. આ થોડું ઘણું અહીંયા સુધી આપણે પ્રેક્ટિકલી થોડું ઘણું કરીએ છીએ આપણે, કારણ કે ઘણા લોકો અત્યારે કદાચ રામદેવ બાબાના યોગા ને બધું જો ફોલો કરતા હશે અને થોડાક હેલ્થ કોન્શિયસ થઈ ગયા હશે, અને થેન્ક્સ ટુ કોરોના કાળ કે જેમાં ઘણા લોકો એ બધી આપણે યોગા ને બધું કરવાનું આરંભ કરી દીધું છે. તો આ લેવલ સુધી તો બરાબર છે, પ્રાણાયામ સુધી આપણે કરીએ છીએ આપણે, પણ હવે આગળ ઈ જોઈએ. હવે આપણે તો 15મા શ્લોકમાં પ્રત્યાહાર એટલે કે ભૌતિક અસ્તિત્વની સમાપ્તિ.
આપણે શું છે બધી ઇન્દ્રિયોને પાછી ખેંચી લીધી, એટલે કે આપણે ભૌતિક દુનિયાથી આપણે છે ને ટોટલી અલગ થઈ ગયા, આપણે અલિપ્ત થઈ ગયા, એક જાતના આપણે ડિટેચ થઈ ગયા, એવી ટાઈપની સમાધિમાં આપણે ઊંડા આપણે ઉતરી ગયા છે, એ ભગવાન શ્રી કૃષ્ણ અહીં આપણને કહે છે. પછી ધરણ, એટલે કે આપણે હવે અહીંયાથી ભગવાન શ્રી કૃષ્ણ કહે છે 18મા શ્લોકમાં, જ્યારે યોગીઓ યોગાભ્યાસ દ્વારા આપણા માનસિક કાર્યકલાપોને વશમાં કરી લે છે અને અધ્યાત્મમાં સ્થિર થઈ જાય છે, અર્થાત સમસ્ત ભૌતિક ઈચ્છાઓથી રહિત થઈ જાય છે, ત્યારે તે યોગમાં સુસ્થિર થયેલ કહેવાય છે. એટલે કે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને એલિજિબિલિટી કન્ડિશન સમજાવે છે અહીંયા, કે ત્યારે એ કહેવાય કે સાચું ધ્યાન ધરે છે. આપણે આ લેવલ સુધી પહોંચી જાય તો, પોતાની જાતને ભૌતિક દુનિયાથી ટોટલ અલગ તારવી શકે તો. પછી હવે 19મા શ્લોકમાં ધ્યાન કે છે ભગવાન શ્રી કૃષ્ણ, જેમાં આપણે એક રૂપ અથવા શોષણ ટાઈપનું જે આપણે સમજ્યા તે પ્રમાણે, જે તેમાં ભગવાન શ્રી કૃષ્ણ કમ્પેરિઝન આપીને કે છે, જે પ્રકારે વાયુ રહિત સ્થાનમાં દીપક આલટો ડૂલતો નથી, એ જ રીતે જે યોગીનું મન વશમાં હોય છે તે આત્મત્વના ધ્યાનમાં સદૈવ સ્થિર હોય છે. એટલે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ કમ્પેરિઝન આપીને સમજાવે છે મનુષ્યને, જેમ આપણે શું છે અંધકારમાં એક મીણબત્તી જલાવીએ અને એક રૂમમાં મીણબત્તી જલતી હોય અને મીણબત્તી એકદમ સ્થિર હોય, માની લો બારીમાંથી કઈ પવન કઈ આવતો નથી, આપણે એવી રીતે આપણું મન બી કઈ હાલક ડોલક થતું નથી, કારણ કે ભૌતિક દુનિયાથી અળગા થઈ ગયા છીએ આપણે. ત્યારે એ મીણબત્તીની જે તમે જોજો ઉપરમાં જે દીપક હોય, સરસ મજાની એકદમ સ્ટ્રેટ એકદમ ફ્લેમ હોય એની, અને એ દીપકની ઉપરમાં છે ને એક કાળી લાઈન જાતી હોય. તમારે જોજો ક્યારેક તમે એક્ઝામ ક્લોઝલી જોજો તો, અમે લોકો નાના હતા ત્યારે અમને ખ્યાલ છે, અમે લોકો ઘણીવાર મીણબત્તીમાં બી વાંચતા, કારણ કે લાઇટનો પ્રોબ્લેમ રહેતો ત્યારે. હવે અત્યારે તો એટલો બધો લાઇટનો પ્રોબ્લેમ છે નહીં અને મીણબત્તી આપણે એટલી બહુ વપરાતી નથી, તેમ છતાં એક્સપેરિમેન્ટ માટે તમે મીણબત્તી જલાવજો, જેમાં ક્યાંય વાયુ કે પવન કે ક્યાંય હવા ન આવતી હોય, અને 5-10 મિનિટ જલશે પછી ઉપરમાંથી એક કાળી લાઈન જશે, તો એ લાઈન છે ને એકદમ સ્ટ્રેટ લાઈન ઉપર જતી હશે. તમે જોજો, ઇવન તમે સ્કેલ લગાડશો ને તો ક્યારેક સ્કેલ બી ક્યારેક એની સામે થોડી ઘણી વાંકી ચૂકી કદાચ હશે, પણ એ લાઈન છે ને જરાય વાંકી ચૂકી નહીં હશે. એટલે કે આવી રીતે પોઝિશનમાં એ માણસ એની સ્થિતિ ભગવાન શ્રી કૃષ્ણ એની સાથે કમ્પેરિઝન કરે છે. એટલે કે દીપક હાલતો ડૂલતો નથી, એની ઉપરનો દીપક અને એની ઉપરની ફ્લેમ એ પ્રમાણે એકદમ સ્થિર હોય છે. પછી 20 થી 23 શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ સમાધિ વિશે સમજાવે છે. યોગી મોટામાં મોટા મુશ્કેલીઓમાં પણ વિચલિત થતો નથી. શેનાથી વિચલિત થાય? કાંઈ મોહ માયા આકર્ષણ હોય તો કઈ વિચલિત થાય ને. એટલે કે આવી રીતે સરસ મજાનું સ્ટેબલ રીતે હોય છે. આ સ્થિતિની સંદેહ ભૌતિક સંસર્ગને કારણે ઉત્પન્ન થવા વાળા સમસ્ત દુઃખોથી વાસ્તવિક મુક્તિ છે. એટલે કે ઓટોમેટિકલી આપણે કહી શકીએ કે એને મુક્તિના સ્ટેજ સુધી ભગવાન શ્રી કૃષ્ણ એને પહોંચાડી દે છે, કે આ સ્થિતિમાં જો એ પહોંચી જાય તો. પણ હવે કેટલી પ્રેક્ટિકલી પોસિબલ છે, નોબડી નોઝ. મારા માટે બી આટલી પોસિબલ નથી, અને મેં કોઈ પ્રયાસ કર્યો નથી, કારણ કે મને એક શોર્ટકટ આપણે મળી ગયો તો આપણે એને જ કરીએ ને, જે ભગવાન શ્રી કૃષ્ણ આપણને આ અધ્યાયમાં બી જણાવશે આપણને, કે આટલી કઠોર તપસ્યા અને આડવો અષ્ટાંગ યોગ ફોલો કરવો ડિફિકલ્ટ છે, અને આપણે બી કરવા માટે એમાં પ્રવૃત્ત થવું જોઈએ. હવે આ બધું સાંભળ્યા પછી અર્જુન ભગવાન શ્રી કૃષ્ણને પૂછે છે 34મા શ્લોકમાં. ભગવાન શ્રી કૃષ્ણને પૂછે છે અર્જુન કે હે કૃષ્ણ, કારણ કે મન ચંચળ, અસ્થિર, ઉચ્છૃંખલ, દુરાગ્રહી તથા અત્યંત બળવાન છે. અંતે મને એને વશમાં કરવું એ વાયુને વશમાં કરવાથી પણ વધારે અઘરું લાગે છે. હવે અહીંયા જોઈએ જે પ્રમાણે આપણા એવું લાગે ને કે અર્જુનને આપણા વતી જ આ પ્રશ્ન પૂછે એવું લાગે છે, કારણ કે અર્જુન એ ટાઈમમાં ત્યારે કેટલી બધી સુવિધા ને બધું હતું, એ પ્રમાણે એવા જંગલ હતા, એટલા જ માટે એ લોકો એટલા વર્ષો વનવાસ કર્યો. એટલું એનું જયારે બાળપણ હતો ત્યારે પણ એને દ્રોણાચાર્ય પૂછે છે કે તને શું દેખાય છે, ત્યારે કહે છે મને એક આંખ સિવાય બીજું કઈ દેખાતું નથી. અને પછી જયારે વનવાસમાં હોય છે ત્યારે પણ એ આપણે દ્રૌપદી સ્વયંવરમાં માછલીનું પ્રતિબિંબ પાણીમાં પડે છે, એને જોઈને એની આંખ વિંધે છે. એટલું નિશાંચુક હતું, એટલું એનું કન્સન્ટ્રેશન લેવલ હાઈ હતું, એટલું ફોકસ હાઈ લેવલ હતું, અને એવી બધા જંગલો ને બધું બી ઉપલબ્ધ હતું, અને એના પાસે બધી એવી કળા બી હતી, એવી બધી શક્તિ બી હતી. તો જયારે અર્જુન પોતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે ભાઈ મન તો અચંચળ છે, બહુ જ ચંચળ છે, અસ્થિર છે, ઉચ્છૃંખલ છે, દુરાગ્રહી છે, અને એને વશમાં રાખવું તો વાયુને વશમાં કરવા કરતા પણ વધારે અઘરું છે. એટલે કે અર્જુન પાસે એવા શસ્ત્રો બી હતા કે વાયુને બી વશમાં રાખી શકતો હતો. એટલા જ માટે એ પ્રમાણે કહે છે કે ભાઈ હું વાયુને તો ચાલો વશમાં રાખી લઉં મારી વિદ્યા અને જ્ઞાનના પ્રમાણે, પણ મનને હું વશમાં નથી રાખી શકતો. એટલા માટે એ પ્રમાણે આવી કમ્પેરિઝન આપીને પણ ભગવાન શ્રી કૃષ્ણને કહે છે, અને કહે છે કે ભાઈ બહુ અઘરું લાગે છે. એટલે પ્રેક્ટિકલી પોતે પણ કહે છે કે આ ઇમ્પોસિબલ જેવું છે. તો હવે એના ઉત્તર રૂપે પણ ભગવાન શ્રી કૃષ્ણ શું જવાબ આપે છે એ બી આપણે જોઈએ. તો ભગવાન શ્રી કૃષ્ણ 35મા શ્લોકમાં જવાબ આપે છે. ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું, હે મા ભાવ કુંતી પુત્રો, નિસંદેહ ચંચળ મનને વશમાં કરવું એ અત્યંત અઘરું છે. એટલે કે નો ડાઉટ
ચંચળ મનને વશ કરવું બહુ જ ડિફિકલ્ટ છે. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ પણ પોતે એડમિટ કરે છે કે હા, મનને વશમાં કરવું અત્યંત દુષ્કર છે અથવા અત્યંત ડિફિકલ્ટ છે અને બહુ જ આપણે પ્રેક્ટિકલ ઇમ્પોસિબલ જેવું છે આપણે. પરંતુ એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ સાથે સાથે હવે એનું સોલ્યુશન બી આપે છે. ભગવાન શ્રી કૃષ્ણ છે ને કોઈ ચીજ છે ને ઓપન નથી છોડેલી. બધી ચીજોને છે ને બંને બાજુ એના બંને પહેલું કવર કરેલા છે. સિક્કાની એક બાજુ બી સમજાવ્યું છે, સિક્કાની બીજી બાજુ બી સમજાવ્યું છે આપણને. અને જે પ્રશ્ન હતા એના સોલ્યુશન બી ભગવાન શ્રી કૃષ્ણ બધી જગ્યાએ આપેલા છે. કોઈ જગ્યાએ દાખલા આપીને સમજાવ્યા છે, કોઈ જગ્યાએ કમ્પેરિઝન આપીને સમજાવ્યું છે. એકદમ સંપૂર્ણ જ્ઞાન છે આપણા ભગવદ્ ગીતાનું. ભગવાન શ્રી કૃષ્ણ આપણે આટલા વર્ષો થઈ ગયા, કોઈ એમાં કાનો માત્રા, ફૂલ સ્ટોપ કે સ્પેલિંગ મિસ્ટેક કે કઈ બી એમાં જ્ઞાનમાં કાઢી શક્યું નથી. એટલે કે એ પ્રમાણે આપણે યથા યોગ્ય એટલે સંપૂર્ણ રીતે આપણે કહીએ ને પરફેક્ટ જ્ઞાન છે એકદમ આપણે કહીએ. આવું તો કદાચ આપણને છે ને બીજે ક્યાંય ન મળી શકે. હવે એ પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે ડેફિનેટલી મનને કરવું તો ચંચળ છે, પરંતુ યથા યોગ્ય અભ્યાસ તથા વૈરાગ્ય દ્વારા તેને વશ કરવું શક્ય છે. એટલે કે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ બે સોલ્યુશન આપણને બતાવે છે કે મનને આપણે કેવી રીતે વશમાં કરી શકીએ, મનને કેવી રીતે કાબુમાં મેળવી શકીએ, મનના ઉપર કેવી રીતે પ્રભુત્વ આપણે મેળવી શકીએ. જે પ્રમાણે આપણે સ્ટાર્ટિંગમાં એક્ઝામ્પલ જોયું કે અગ્નિને કાબુમાં અથવા કેવી રીતે રાખીને આપણે સારું પરિણામ કેળવી શકીએ છીએ. તેવી જ રીતે પણ મનને આપણે આવી રીતે બે રીતે કાબુમાં કરી શકીએ. સૌ પ્રથમ તો કે છે યથા યોગ્ય અભ્યાસ, એટલે કે પરફેક્ટ અને કમ્પ્લીટ અભ્યાસ. એટલે કે આપણે કહીએ ને કે ભાઈ પ્રેક્ટિસ મેક્સ ધ પરફેક્ટ. એવી રીતે જેમ જેમ આપણે પ્રેક્ટિસ કરીએ મન આપણું વિચલિત થવાનું છે. વારે ઘડીએ એને વાળવાનું. આજે જેમ સાગરમાંથી મોજા ઉઠે છે, ગમે તેટલા એને મોજાને તો કોઈ રોકી શકતું નથી, પણ અંતિમ મોજા ઉઠીને પાછા શું છે એમાં તો સમાપ્ત થાય છે ને. સાગરનું ગમે તેટલું મોજું આવ્યું, નાનું મોજું આવ્યું, મોટું મોજું આવ્યું, ગમે તેટલું એને ઉછળવું હોય, શું કે ઉછળતું, પણ અંતે તો પાછું એમાં જ સમાય છે ને. તો એવી જ રીતે પણ આપણે પણ મનમાં જેટલી બી ઈચ્છાઓ આવતી હોય, જેટલા મોહ માયા આકર્ષણ આવતા હોય, આપણે એને ઉછળવા બી દઈએ અને પાછળ એને વાળવાના બી છે આપણે. જેમ જેમ વાળતા જઈએ આપણો યથાયોગ્ય અભ્યાસ છે આપણે. અને બીજું શું, તથા વૈરાગ્ય દ્વારા. એટલે કે આપણે પોતાની જાતને આ બધા મોહ માયા આકર્ષણથી આપણે અલિપ્ત કરવાના છે. તો એ આપણે વૈરાગ્ય સ્ટેજમાં કેળવી શકીએ અને આપણે ઓટોમેટિકલી મનમાંથી ખરી જાય. પછી ગમે તેટલા મોજા આવે કે ન આવે, કાંઈ આપણને મતલબ જ નથી. આવી રીતે આપણે બે ચીજ દ્વારા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે આપણે મનને વશમાં કરી શકીએ છીએ, અથવા તો ઘણે અંશે આપણે એના ઉપર કાબુ મેળવી શકીએ છીએ, કંટ્રોલ મેળવી શકીએ છીએ. આમ ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવે છે. હવે જોઈએ ભગવાન શ્રી કૃષ્ણ પછી આપણને 37મા શ્લોકમાં અર્જુન પ્રશ્ન પૂછે છે. ફરીથી બીજો પ્રશ્ન પૂછે છે કે જે વ્યક્તિ યોગમાં સફળતા પ્રાપ્ત કરવામાં નિષ્ફળ જાય છે તેનું સ્થાન શું છે. માની લો હવે કોઈક એવો હોય કે જેને હજી આ રીતે આમાં પ્રવૃત્ત થવું હોય અને એ રીતે પોતે સરસ મજાનું ધ્યાન કરવા ક્યાંક જાય, એકાદ સ્થળે બેસે અને એ પ્રમાણે કોશિશ કરે, પોતાના પ્રયત્નો કરે, ઘણી તકલીફો લઈને બી પ્રમાણેમાં લાગે. પણ હવે આમાં આગળ વધવું તો બહુ જ ડિફિકલ્ટ છે આપણે. હવે એ પણ ભગવાન શ્રી કૃષ્ણ સરસ મજાનું આપણને સમજાવશે જયારે 12મો અધ્યાય આવશે ને ત્યારે આપણે કે આમાં આગળ વધવું આપણે શું કામે ડિફિકલ્ટ છે આપણે એ પણ ત્યારે જાણશું આપણે. પણ અત્યાર પૂરતો ટાઈમ બિંગ આપણે સમજી લઈએ કે જે લોકો આવા પ્રયાસમાં પ્રવૃત્ત થાય પણ અમુક સ્ટેજ સુધી માની લો થોડી ઘણી પ્રગતિ કરી, ચોથું, પાંચમું, છઠ્ઠું સ્ટેપ કર્યું કે માની લો કદાચ 7મું સ્ટેપ સુધી બી પહોંચી ગયા અને ત્યાંથી પણ પછી વિચલિત થયા, ફરી પાછા ભૌતિક દુનિયાના કોઈ ને કોઈ મોહ માયાના આકર્ષણમાં આપણે પ્રવૃત્ત થઈ ગયા અને ત્યાંથી પાછા આપણે બેક ટુ ગેને પાછો ફર્યો. એવી રીતે તો એવી રીતે અર્જુન પૂછે છે કે ભાઈ એવા લોકોની શું સ્થિતિ થાય. અને એને સમજાવવા માટે ભગવાન શ્રી કૃષ્ણને એક કમ્પેરિઝન આપીને બી પૂછવા માંગે છે કે ભાઈ જેમ કે આપણે આકાશમાં એક વાદળ હોય, હવે એ વાદળો શું, એક વાદળોનો એક મોટો સમૂહ હોય તો બરાબર છે, એ વરસી શકે. પણ એમાંથી માની લો પવન દ્વારા કોઈ નાનકડું વાદળું અથવા વાદળી એમાંથી છૂટું પડી ગયું આપણે. હવે એના પાસે એટલી શક્તિ અથવા એટલી પાવર નથી કે ન તો એ વરસી શકે કે ન તો લોકોને છાંયો આપી શકે. હવે એ જે પવન મારફત જે આખું વાદળું અલગ ફંટાઈ ગયું હોય તો એની ગતિ શું. આવી રીતે અર્જુન પૂછે છે કે ભાઈ માની લો કોઈ માણસ આવી રીતે અધ્યાત્મમાં અષ્ટાંગ યોગમાં પ્રવૃત્ત થાય પણ કોઈ કારણસર પાછો ત્યાંથી ફરે અથવા વિચલિત થઈ ગયો હોય અથવા તો ત્યાંથી ભટકી ગયો હોય અને એ રીતે પાછો આવે તો એની ગતિ શું. કે ભાઈ એ બાવાના તો બે બગડા એનું જેવું થયું ને કે ભાઈ ના તો આ પારનો રહ્યો ન તો આ પારનો રહ્યો. તો એના સંદર્ભમાં બી ભગવાન શ્રી કૃષ્ણ એનો જવાબ આપે છે, સરસ રીતે 2 શ્લોકમાં જવાબ આપે છે, એ જોઈ લઈએ. તો પહેલા કે છે કે અસફળ યોગી, એટલે ભગવાન શ્રી કૃષ્ણ પહેલા એને અસફળ યોગી તરીકે કે છે કારણ કે 8મા સ્ટેજ સુધી આપણે
ભગવાનની પ્રાપ્તિ કરવામાં એ સફળ નથી થયો. એટલા માટે હોઈ શકે કદાચ છઠ્ઠું સ્ટેજ અથવા ધરણ અથવા ધ્યાન સુધી પહોંચ્યો હોય, પણ સમાધિ લેવલ સુધી ન પહોંચ્યો હોય તો અસફળ યોગી પુણ્યાત્મા લોકોના લોકમાં અનેક વર્ષો સુધી સુખ ભોગવ્યા પછી સદાચારી લોકોના અથવા તો ગર્ભ શ્રીમંત લોકોના કુળમાં જન્મ પ્રાપ્ત કરે છે. એટલે આવા લોકો ડેફિનેટલી સ્વર્ગ પ્રાપ્તિ તો કરે છે પોતાના સારા કર્મોને ને બધાના કારણે. બધાને મ્યુટ કરી દઉં છું, પ્લીઝ પોતાને મ્યુટ રાખજો. ડેફિનેટલી પોતાના સારા કર્મોની બધાના કારણે સ્વર્ગલોકની તો પ્રાપ્તિ થાય છે, પણ ત્યાં ઘણા વર્ષો પ્રમાણે રહે બી છે. અને પછી જ્યારે એના પુણ્ય કર્મોને બધા પૂરા થાય છે ત્યારે ફરીથી પાછો ભૌતિક દુનિયામાં આવે છે. અને ભૌતિક દુનિયામાં બી શું છે કે ભાઈ ગર્ભ શ્રીમંત લોકોના કુળમાં જન્મ પ્રાપ્ત કરે છે. આ ગર્ભ શ્રીમંત એટલે કે શું? આપણે ખાલી પૈસે ટકે ગર્ભ શ્રીમંત નથી લેવાનું, પણ સારા સંસ્કાર, એવું સારું જ્ઞાન અને સારું એવું આચરણ હોય એનાથી પણ એ લોકો ગર્ભ શ્રીમંત આપણે કહી શકીએ. આપણે જેમ કે આપણે શું છે, શ્રીલા પ્રભુપાદજી, એમનો પણ જે કુળમાં જન્મ થયો હતો, એમના પિતા પણ એવા સારા મજાના ભગવાન શ્રી કૃષ્ણના ભક્ત હતા અને નાનપણથી જ એ જ્ઞાન અને એ સંસ્કાર અને એ કેળવણી અને એ આચરણ એમને પ્રાપ્ત થયું હતું. તો એવા કુળમાં જન્મ લેવો બી આપણે સારું કહેવાય. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ 41મા શ્લોકમાં સમજાવે છે. આમાં શું છે, ભગવાન શ્રી કૃષ્ણ 41 અને 42 શ્લોકમાં છે ને બે કેટેગરી જુદી પાડી દે છે. કે એક તો શું કે ભાઈ માની લો થોડો ઘણો પ્રયાસ કરીને 5મા 6ઠ્ઠા સ્ટેજ સુધી પહોંચ્યો હોય, એટલે આપણે જેમ માની લો કોઈ છોકરો એક્ઝામ આપતો હોય, હવે એ એક્ઝામમાં શું છે કે ભાઈ કોઈ એક પેપરમાં આપણે ફેલ થયો હોય કે એવી રીતે થયું હોય અને બાકી બધા પેપરમાં સારા માર્ક્સ હોય, તો જેમ કે શું હોય કે ભાઈ એને ખાલી એક પેપરની એક્ઝામ આપવી પડે કે પ્રોવાઇડેડ કે એની એટેન્ડન્સ ને બાકી બધું બી બરાબર હોય તો. એવી જ રીતે પણ ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા બે ફાટા પાડી દે છે કે જે થોડો ઘણો આપણે માની લો એક બે પેપરમાં ફેલ થયો છે એ પ્રમાણે, અને બીજામાં બતાવે છે ભગવાન શ્રી કૃષ્ણ અથવા તો જો દીર્ઘ યોગાભ્યાસ પછી એટલે કે માની લો સારી એવી મહેનત કરી અને 1 કે 2 માર્ક માટે કઈક જગ્યાએ રહી ગયો હોય, ઓલમોસ્ટ 7મા સ્ટેજ સુધી પહોંચી ગયો હોય અથવા તો ધ્યાન સુધી પહોંચી ગયો હોય, ધરણને બી ક્રોસ કરી ગયો હોય, ધ્યાનને બી ઓલમોસ્ટ ક્રોસ કરવાનો હોય અથવા સમાધિ લેવલ પહોંચવાનો હોય અને ત્યાં પછી ભટકી ગયો હોય, તો એને ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે એડવાન્સ લેવલમાં, એટલે કે આવી રીતે સારી એવી પ્રગતિ જેણે કરેલી છે એને, એટલે કે દીર્ઘ યોગાભ્યાસ. દીર્ઘ યોગાભ્યાસ એટલે કે શું? થોડુંક એડવાન્સ યોગાભ્યાસ. અને પછી અસફળ થાય તો તે એવા આધ્યાત્મિકવાદીના કુળમાં જન્મ પામે છે કે જેઓ અતિશય જ્ઞાનવાન હોય છે. ખરેખર આ જગતમાં આવો જન્મ પામવો અત્યંત દુર્લભ છે. આપણે તો આ સંદર્ભમાં બી આપણે શ્રીલા પ્રભુપાદજીનું બી એક્ઝામ્પલ લઈ શકીએ. અને બીજો હજી કોઈ આપણે એક્ઝામ્પલ લેવું હોય તો જેમ આપણે હવેલીમાં ને બધામાં આપણે શું છે, વલ્લભ કુળ ને બધા હોય છે, તો એવા વલ્લભ કુળમાં બી આપણે જન્મ લઈ શકીએ. કારણ કે બધા આપણે જ્ઞાનથી, આત્મ સાક્ષાત્કાર ને બધાથી આપણે સ્થિત થયેલા હોય, એવા સંસ્કારો હોય, એવું આચરણ હોય અને એવી રીતે ભગવાનની ભક્તિમાં આપણે પ્રવૃત્ત થયેલા હોય. અને આ રીતે જ્યારે લોકો જન્મ લે છે ત્યારે ભગવાન શ્રી કૃષ્ણને કહે છે કે આવો જન્મ પામવો તે અત્યંત દુર્લભ છે અથવા તો બહુ જ મુશ્કેલીથી આવો જન્મ મળે છે. કારણ કે એવા પ્રયાસો બી એને એવા કર્યા હશે ને, એટલે કે આપણે અમુક કારણસર કોઈ, અને આપણા શાસ્ત્રોમાં ને બધામાં બી છે ને આપણને આવા ઘણા દાખલા મળેલા છે કે જે લોકોએ છે ને પોતાની ધ્યાન અને તપસ્યામાં સારી એવી પ્રગતિ કરેલી હોય. એક તો આપણે વિશ્વામિત્ર ને મેનકાનો બી આપણે એક્ઝામ્પલ છે કે ભાઈ કોઈક ને કોઈક કારણસર પછી લોકો ત્યાંથી વિચલિત થયા હોય અથવા આડા ફંટાઈ જાય અને ફરીથી પાછી ભૌતિક દુનિયામાં આવે ને મોહમાયાના આકર્ષણમાં લાગી જાય. એટલે કે આવી રીતે એ પ્રમાણે આપણા બધા દાખલા બી આપણને મળી શકે છે. કારણ કે આમાં પ્રગતિ કરવી બહુ જ દુષ્કર છે. ઈ જમાનામાં ઈ લોકો બી એટલા જો વિચલિત થઈ શકે તો આજના આપણે લોકો કેવી રીતે ન થઈ શકે? સૌપ્રથમ તો એ છે. અને માની લો એટલા સુધી પહોંચીએ ત્યારે વિચલિતનો સવાલ આવે, એટલા સુધી પહોંચવું જ આપણા માટે બહુ ડિફિકલ્ટ છે અત્યારે. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ એ ઉત્તરનો જવાબ આપે છે કે ડેફિનેટલી લોકો કાં તો સ્વર્ગલોકમાં જાય છે, કાં તો ફરીથી આવા કોઈ દુર્લભ કુટુંબમાં એ લોકોનો જન્મ થાય છે. આપણે હવે આ બધું ચીજ સમજાવ્યા પછી આવા એક મહાન યોગી હતા, આપણે નારદ મુનિનો ફોટો છે આપણે, કે જે સરસ મજાની આપણે ભગવાનના ભક્ત હતા ને એ પ્રમાણે બધી સારી એવી સિદ્ધિ પ્રાપ્ત કરેલી હતી એમણે. હવે આ બધી ચીજ સમજાવ્યા પછી આપણે જોઈએ કે આપણે અત્યાર સુધી આપણે જે ચીજ કવર કર્યા, ઓલમોસ્ટ આપણે અત્યારે 6ઠ્ઠો અધ્યાય કમ્પ્લીટ કરશું, એટલે કે 1/3 આપણે કમ્પ્લીટ થઈ જશે 18મા અધ્યાય સુધીમાં. તો આપણે જોઈએ છે કે ભાઈ આ કર્મયોગ આપણે સમજ્યા 3જા અને 5મા અધ્યાયમાં, જ્ઞાન યોગ આપણે સમજ્યા 2જા અધ્યાયમાં, અને થોડું ઘણું આપણે 4થા અધ્યાયમાં બી જ્ઞાન લીધું આપણે, અને હવે આ 6ઠ્ઠા અધ્યાયમાં આપણે અષ્ટાંગ યોગ બી લઈ લીધો. એટલે કે બીજો, ત્રીજો, ચોથો, 5મો અને 6ઠ્ઠો બધા અધ્યાય આપણે કવર થઈ ગયા. આમાં બીજો, ચોથો, ત્રીજો, 5મો અને આમાં આપણે 6ઠ્ઠો. હવે આ બધી ચીજ કવર કર્યા પછી આપણે અલ્ટિમેટલી કરવાનું છે શું? આપણે હવે જેમ કે માની લો ઘણા લોકો આપણે શું છે કે આપણે ભગવાનની પ્રાપ્તિ કરવી આપણું એક અલ્ટિમેટલી લક્ષ્ય છે.
હવે જો કોઈ આવી રીતે એક એક સીડી દ્વારા આપણે જઈ શકે તો એને કેટલી વાર લાગે? કોઈ કર્મયોગ ફોલો કરે, નિષ્કામ કર્મયોગ કરે, કોઈ આપણે જ્ઞાન ને બધું મેળવવાની કોશિશ કરે અથવા તો જ્ઞાન મેળવવામાં પ્રવૃત્ત થાય, અને કોઈ આવી રીતે માની લો અષ્ટાંગ યોગ કરીને બી ફોલો કરે તો એને કેટલી વાર લાગે? અને આજકાલનો જમાનો આપણે જોઈએ છીએ, આપણી પાસે ટાઈમ નથી, સમય આપણને બહુ ઓછો છે. એટલે કે હવે આ બધી ચીજો જો આપણે જો સ્ટેપ બાય સ્ટેપ કરવા જઈએ તો કદાચ આપણી આખી જિંદગીમાં જ વહી જાય, બાકી બધું તો કંઈ કરી ન શકીએ. અને ઘણા પછી સમયનો તો કંઈક છે જ નહીં. માની લો આમાં બીજી, ત્રીજી, ચોથી સીડી પર ચડ્યા આપણે, અને ત્યારે પછી સમય પૂરો થઈ ગયો અને ઉપરથી બોલાવો આવી ગયો કે ચાલો બેટા, તો આપણે તો રહી ગયા ને આપણે. તો હવે જ્યારે આપણને મનુષ્ય જીવન મળ્યો છે તો હવે આપણે અલ્ટિમેટલી શું છે, એનો સારો ઉપયોગ કરી ઓછા સમયમાં બી આપણે વધારે ફળ પ્રાપ્તિ માટે, એટલે કે ફળ પ્રાપ્તિ શેની માટે? તો કે આપણે લક્ષ્યમાં પ્રાપ્તિ માટે. લક્ષ્ય પ્રાપ્તિ શું છે? તો કે ભગવાનની પ્રાપ્તિ. એ તરફ આપણે જો આગળ વધી શકતા હોઈએ અને આપણને કોઈ સરસ મજાની કોઈ આપણને લિફ્ટ આપી દે અથવા આપણને એલિવેટર આપી દે તો આપણા માટે કેટલું સારું રહે. કારણ કે આજે આપણે જોઈએ છીએ કે ક્યાંય બી આપણને બીજા તલ્લાથી ઉપર ચડવાનું હોય તો તરત આપણે પેલા એને પ્રશ્ન પૂછીએ, એના ઘરે કે ઓફિસ જવાનું હોય, ભાઈ લિફ્ટ છે કે નહીં? લિફ્ટ હોય તો આપણે પેલા જવાનું વિચારીએ, અને લિફ્ટ જેવી ના હોય, ઓકે ઠીક છે, હું માણસને મોકલી દઈશ, કામ પતાવી લેજો, કે કંઈક આપણે કાં તો એને કે તું મારે ત્યાં આવી જા ને, મારે ત્યાં લિફ્ટ છે, પાર્કિંગ છે, બધું છે, બધી સગવડ મળી જશે. એટલે એ રીતે આપણે કહીએ. તો આ જ રીતે જોઈએ, હવે જ્યારે આપણી પાસે જેમ કે આપણે આ સીડીથી દ્વારા જાશું તો આપણને કેટલો સમય લાગી જાગવાનો છે આપણે, અને એની બદલે જો આપણને આવી લિફ્ટ અથવા કોઈ એલિવેટર મળી જાય તો આપણે ડેફિનેટલી એનો જ ઉપયોગ કરવાનો છે. તો એ જ ભગવાન શ્રી કૃષ્ણ હવે આપણને 47મા શ્લોકમાં કહેશે, આ અધ્યાયના છેલ્લા શ્લોકમાં, કે અત્યારે આ બધી ચીજ કરવા કરતા જો તું આવી રીતે મારી ભક્તિ કરીશ તો પણ તું મને પ્રાપ્ત કરી શકીશ. તો આપણે જોઈએ જે 47મો શ્લોક છે હવે એ આપણે, કે સર્વ યોગીઓમાં, એટલે કે બધાને ભગવાન શ્રી કૃષ્ણ યોગી તરીકે કહે છે, જે કર્મયોગી બી હોય, જ્ઞાન યોગી બી હોય અથવા અષ્ટાંગ યોગી બી હોય. આ ત્રણ રીતે ભગવાનને આપણે પ્રાપ્તિ કરવાની કોશિશ કરી શકીએ. એટલા માટે કહે છે સર્વ યોગીઓમાંથી જે યોગી અત્યંત શ્રદ્ધા પૂર્વક મારું પારાયણ કરે છે, એટલે કે ધ્યાન ધરે છે, એ પ્રમાણે ભગવાનનું કન્ટિન્યુઅસલી નામ લે છે, શ્રદ્ધા, અત્યંત શ્રદ્ધાપૂર્વક, અને પોતાના અંતઃકરણમાં મારું જ ચિંતન કરે છે, એટલે કે ડે ઇન ડે આઉટ ભગવાનના નામ સિવાય બીજું કઈ હોય જ નહીં આપણે, અને મારી દિવ્ય પ્રેમમય સેવા કરે છે. જેમ કે સવારથી લઈને સાંજ સુધી આપણે બધા 8 દર્શન હોય હવેલીમાં ને બધામાં, મંદિરમાં ને એમાં, સવારે આપણે ઘરે ભગવાનને ભોગ ધરાવીએ, આપણે દર્શન કરીએ, પ્રસાદ ગ્રહણ કરીએ, એ બધી ટાઈપની સેવા થઈ ગઈ. મંદિરમાં જઈને બી સેવા કરવી, કંઈક ને કંઈક આપણે સેવા કરવી. આ રીતે જે આપણે ભગવદ્ ગીતાનું જ્ઞાન લઈએ છીએ પણ એક જાતની આપણી બધી સેવા થઈ ગઈ. આપણે તે યોગમાં અમારી સાથે અત્યંત ગાઢ રીતે સંકળાયેલો છે અને બધામાં સર્વોચ્ચ છે, આ જ મારો મત છે. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણનું ફરીથી પોતાનું ફાઇનલ વર્ડિક્ટ આવી જાય છે, ડિસિઝન આવી જાય છે, કે જે રીતે આવી રીતે ભક્તિ કરતો હોય, સૌથી 3 ચીજ આપણે આમાં અગત્યની છે. સૌપ્રથમ તો પેલા શ્રદ્ધા, બીજું આપણે શું, કન્ટિન્યુઅસલી ભગવાનને આપણે મનમાં રાખવાના જ છે, બધી જગ્યાએ આપણે ભગવાનની આપણે હાજરી સમજીને ચાલવાનું છે, અને જેટલું થાય આપણે મનમાં એનું ચિંતન કરવાનું છે, એના જ બારામાં સોચવાનું છે આપણે. અને ત્રીજી શું, કે ભાઈ ભગવાનની સેવા કરવાની. અને ભગવાનની આવી રીતે આપણે સેવાની બધું કેવી રીતે કરી શકીએ, કે ભાઈ આજની તારીખમાં આપણે હરે કૃષ્ણ મહામંત્રનો આપણે જપ કરી શકીએ, જેટલી બની શકે એટલી આપણે માળા આપણે પ્રવૃત્ત કરી શકીએ. આ બધી આપણી ભગવાનની સેવા છે, બધી ભગવાનની આપણી ભક્તિ છે. એટલે કે આના રીતે કે જે 3 રીતે જો કરતા હોઈએ તો ભગવાન શ્રી કૃષ્ણ કહે છે તે યોગમાં મારી સાથે અત્યંત ગાઢ રીતે સંકળાયેલો છે. એટલે ભગવાનની સાથે આપણે સરસ મજાનું રિલેશન બાંધીએ છીએ, આપણે સંબંધ બાંધીએ છીએ, અને એ રીતે જયારે આપણે કરીએ ત્યારે કહે છે કે બધામાં સર્વોચ્ચ છે. એટલે કે આવો ભક્ત એકદમ સૌથી ટોપમોસ્ટ ભક્ત છે, અને એ જ મારો મત છે. એટલે કે આપણા માટે પણ અત્યારે આ સોલ્યુશન છે. આપણે જેટલું થાય એટલું ભગવાનની ભક્તિમાં આપણે પરોવાઈએ તો એ જ આપણે સારામાં સારો યજ્ઞ છે. આપણે સરસ રીતે આપણે જેટલી માળા કરી શકીએ વધારે સારું છે. આપણે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને લાસ્ટમાં એક આપણને શોર્ટકટ આપે છે, સમરાઈઝ કરે છે, અથવા તો આપણે શોર્ટકટ એ રીતે કે સીધી આપણને લિફ્ટ આપી દે છે અથવા એલિવેટર આપી દે છે, કે આવો આવી રીતે લિફ્ટમાં લઈને તું મારી પાસે પહોંચી શકસ. આમ ભગવાન શ્રી કૃષ્ણ કરે છે. તો આ રીતે આપણો અહીંયા છઠ્ઠો અધ્યાય કમ્પ્લીટ થઈ છે. અધ્યાય 47 શ્લોક હતા, પણ આપણે સમજવાના શ્લોક થોડાક એ પ્રમાણે આપણે સંક્ષિપ્તમાં હતા, જે મેઇન ભાવાર્થની બધા લીધેલા આપણે. પંચાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુ એવ ચ પતિતાનાં પાવનાય વૈષ્ણવયો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. શ્રીલ પ્રભુપાદ કી જય. રાધા ગોવિંદ. ચાલો, તો કોઈ આપણે પ્રશ્ન હોય તો પ્રશ્ન બી લઈ શકીએ છીએ આપણે, ટાઈમ છે આપણી પાસે. અને આના પછી એક બેક ટુ બેક મારે બીજો ક્લાસ બી છે, એ પણ આ જ લિંકમાં છે. તો જો કોઈને જોડાયેલું રહેવું હોય તો જોડાયેલું લઈ શકે છે આપણે. હરે કૃષ્ણ પ્રભુજી.
હરે કૃષ્ણ પંકજ પ્રભુજી બોલો. હવે તો એનો મતલબ એમ થયો કે કર્મયોગ કે જ્ઞાનયોગ કરતા ભક્તિનો જે માર્ગ છે શ્રેષ્ઠ માર્ગ છે ઓકે બરોબર. આજના યુગ પ્રમાણે. અને બીજું કે આપણે ઇન્દ્રિય જય ના બનીએ, કે ઇન્દ્રિયો ઉપર વિજય ના મેળવીએ, કે મન ઉપર વિજય ના મેળવીએ, તો નિષ્કામ કર્મયોગ શક્ય બને ખરો? પ્રભુજી સૌ પ્રથમ તો આપણો પહેલો પ્રશ્ન લઈ લઈએ આપણે કે ભાઈ જ્ઞાન યોગ અને કર્મયોગ કરતા વધારે ઇમ્પોર્ટન્ટ અને વધારે મહત્વનું અને વધારે જે આપણને પ્રેક્ટિકલી પોસિબલ છે એ આપની વાત બરાબર છે કે ભાઈ ભક્તિ યોગ છે. આપણે કર્મયોગ તો આપણે એ રીતે લઈ શકીએ કે ભાઈ આપણે નિષ્કામ કર્મ જે કંઈ આપણું સ્વધર્મ ને બધું કરતા હોઈએ એ આપણે એમાં ડેફિનેટલી આપણે નિષ્કામ કર્મયોગ આપણે કરવો જોઈએ. જ્ઞાન યોગ એવું છે કે ભાઈ જરૂરી નથી કે આપણે બધા અત્યારે જ્ઞાન શાસ્ત્રોની બધાનું આપણે પઠન ને બધું કરી શકીએ. તો જેટલું થાય એટલું આપણે શ્રવણ અથવા સાંભળવાનું જેમ અત્યારે આ બધા કરીએ છીએ એ કરીએ, પણ ડેફિનેટલી એની સાથે ભક્તિ જો આપણે એડ કરીએ અથવા તો ખાલી માની લો ભક્તિમાં બી આપણે જયારે પરોવાઈએ ને ત્યારે આપણી શ્રદ્ધાને કેળવવા માટે બી છે ને આપણે થોડું ઘણું આ બધું જ્ઞાન આપણે મેળવવું જરૂરી છે. નહીં તો શું આપણી શ્રદ્ધા વિશે એટલી સરસ બંધાય નહીં. આપણે જે ભગવાન શ્રી કૃષ્ણ આપણને આ 17મા અધ્યાયમાં શ્રદ્ધાત્રય વિભાગ યોગમાં આપણને સમજાવશે કે આપણી શ્રદ્ધા આસ્તે આસ્તે કેવી રીતે કેળવાય છે ભગવાનમાં. તો એ પણ આપણે કેળવવા માટે બી થોડુંક જ્ઞાન આપણને જરૂરી છે. આપણે અને સાથે સાથે કર્મયોગ બી આપણને જરૂરી છે, પણ જેને આપણે કહે ને બધું એકબીજામાં આપણે સોનામાં કેમ સુગંધ ભળતી જાય એવી રીતે એ બધી ચીજ આપણને એડ કરતું જાય. પણ જો ભક્તિ યોગ આપણે ન કરીએ તો એ બધી ચીજ બી આપણી બહુ આપણને ઓછી ફળ સ્વરૂપ થાય છે, ફળદાયક ઓછી થાય છે. કારણ કે 5મા અધ્યાયમાં બી ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવી દીધું કે જે ભક્તિ ભાવની સાથે કર્મ બધા કરે છે નિષ્કામ કર્મ એ વધારે શ્રેષ્ઠ છે. આપણે એટલે કે એ આપણા પહેલા પ્રશ્નનો જવાબ થયો. અને બીજો પ્રશ્ન આપની સાથે શું હતો હું ભૂલી ગયો, સોરી પ્રભુજી. ઇન્દ્રિયો પર વિજય ના મેળવીએ, મન ઉપર વિજય ના મેળવીએ, તો નિષ્કામ કર્મયોગ શક્ય બને ખરો? જે પ્રભુજી હા શક્ય બની શકે છે. એવું નથી કે ટોટલી એના વગર આપણે અશક્ય છે, પણ જો જેટલું તમે ઇન્દ્રિય ઉપર કાબુ મેળવશો, વશમાં લેશો ને તમારા માટે છે ને નિષ્કામ કર્મયોગ છે ને ઓટોમેટિક થઈ જશે અથવા તો બાય ડિફોલ્ટ થઈ જશે. જે આપણે ગઈકાલે 5મા અધ્યાયમાં બી સમજ્યો, જેમાં ભગવાન શ્રી કૃષ્ણે શું કીધું હતું, એ કામ કરતો હોય છતાં બી અકર્તા જેવો રહીએ છીએ આપણે. એટલે કે એને કોઈ કર્મ કરવામાં છે ને કોઈ એફર્ટ નથી આપવા પડતા. આપણને હંમેશા એફર્ટ ક્યારે આપવા પડે કોઈ કામમાં વધારે ને વધારે? કારણ કે આપણે એમાં કંઈક ને કંઈક આપણને એક તો જોડાયેલા હોઈએ, કોઈક આપણું એમાં એટ્રેક્શન હોય, કોઈક ને કોઈક આપણી મોહ માયા હોય, અથવા તો એમાંથી કોઈક આપણી ઈચ્છા હોય. એટલા માટે આપણે છે ને એફર્ટ આપતા હોય છે. જ્યારે આ બધું એમાંથી નીકળી જાય ને ત્યારે તમે અનાયાસે જે તમારે કર્મ કરવાનું છે ને એ બધું ઓટોમેટિકલી થઈ જાય. એટલે કે ઓટોમેટિકલી તમારો નિષ્કામ કર્મયોગ છે ને ડેવલપ થઈ જાય. તો એમાં પણ છે ને તમને મદદરૂપ થઈ શકે જેટલી તમે ઈચ્છા અથવા ઇન્દ્રિયોને કંટ્રોલમાં રાખો. પણ એની સાથે કરો ને ત્યારે જ તમારામાં અવરોધ બી બને છે અથવા તો તમારે એક્સ્ટ્રા એફર્ટ બી આપવો પડે છે. આ રીતે આપણને સમજી શકો આપણે. હરે કૃષ્ણ પ્રભુજી, આઈ હોપ ઇટ ઇઝ ક્લિયર. બીજા કોઈ પ્રશ્ન? ચેટ બોક્સમાં કોઈ કે કંઈક લખ્યું છે, અશ્વિન પ્લીઝ સેન્ડ બુક. ઓકે ચાલો હું અત્યારે ટાઈપ કરી દઉં છું, તમે એ પ્રમાણે પરચેસ કરી શકો છો. પ્રભુજી મેં ચેટ બોક્સમાં લખી દીધું છે. અવની પ્રભુજીનો સવાલ હતો. ઓકે બીજા કોઈ પ્રશ્ન? હરે કૃષ્ણ. આવ્યું નથી. અચ્છા એક મિનિટ. ના એ છે ને મને અચ્છા અવની પ્રભુજીએ ડાયરેક્ટ મેસેજ કર્યો હતો એટલે મને ડાયરેક્ટ રિપ્લાય થયો છે. ચાલો હું જેમ બધા માટે જ ટાઈપ કરી દઉં છું. હા મોકલી દીધું છે મેં. અને હા એ પણ કહું, આ ચોપડી આપણે ગુજરાતીમાં બી મળે છે. એવું નથી કે આ ઇંગ્લિશમાં જ છે, તમારે ગુજરાતીમાં બી અવેલેબલ છે આ ચોપડી. અને એમાં લગભગ તમારે સમજો ને 60 થી 70 બીમારીઓનું નામ છે આપણે, કે જે મોસ્ટલી આપણે બધી કવર થઈ જાય છે એમાં.
એ બધી બીમારીનું આપણે કેવી મનસ્થિતિ અને કેવા મનોભાવ આપણે કેળવ્યા જેથી કરીને આપણે બીમારીનું આપણામાં નિરૂપણ કર્યું અને કેવી મનસ્થિતિ અને કેવી પોઝિશન આપણે ક્રિએટ કરવી જોઈએ દવાના રૂપે અથવા તો આપણે એને સુધારવા માટે કે જેથી કરીને બીમારીમાંથી બહાર બી આપણે નીકળી શકાય. બહુ સરસ ચોપડી છે. હરે કૃષ્ણ. બીજા કોઈનો કોઈ પ્રશ્ન? એક પ્રશ્ન હતો પ્રભુજી. હા પ્રભુજી બોલો. હવે આપણે મનુષ્ય કર્મમાં માનતો હોય તો પછી નસીબ જેવું કઈ હોય છે? નસીબ જેવું હોય છે, પણ નસીબ શું છે એકચ્યુઅલી આપણા કર્મનું જ પરિણામ છે. એકચ્યુઅલી આપણે છે ને બે ચીજ જાણીએ છીએ. એક તો શું છે, જે કર્મ આપણે કરેલા હોય અને એનું ક્યારેક આપણને ફળ મળીએ તો આપણે શું કે ભાઈ સારું ફળ મળ્યું તો આપણે ક્રેડિટ લેવાની કોશિશ કરીએ અથવા આપણે પોતાનો કરતા ભાવ આવીએ, અને નો ફળ સારું મળે તો આપણે કોઈકને દોષ આપીએ. પણ શું છે, નસીબ ક્યારે આવે છે પ્લે રોલમાં, એટલે કે ભાઈ ઘણી વાર એવા હોય છે કે આપણે કર્મ જાણતા નથી હોતા, પણ એ આપણા પૂર્વ જન્મના બધા કર્મોને બધા બી આપણે ડેફિનેટલી એનું રિઝલ્ટ બી આપણને મળે છે. કર્મની ગતિ છે ને બહુ ગૂઢ છે. આના સંદર્ભમાં આપને એક્ઝામ્પલ આપું કે ભાઈ માની લો આપણે કોઈક બીજ વાવેલું હોય આપણે જમીનમાં. હવે બીજ વાવ્યા પછી શું છે, એ આપણે આસ્તે આસ્તે ગ્રો કરે, આસ્તે આસ્તે ગ્રો કરીને પછી એનું છોડ બને, છોડ બને પછી ઝાડ બને, ઝાડ બને પછી એના ઉપર માની લો ફળ આવે. હવે ફળ બી જે આવે એ ત્યારે તરત ને તરત પાકું ફળ નથી હોતું, પેલા થોડું કાચું ફળ હોય છે અને થોડું વધારે પાકે પછી આપણે ફળને તોડીએ છીએ. તો આમાં છે ને 4 સ્ટેજમાં આપણને છે ને કર્મના ફળ મળે છે. સૌ પ્રથમ પહેલું સ્ટેજમાં શું છે, આપણને જે પાકેલું ફળ હોય ને દેખાતું હોય એટલે આપણે તોડી લીધું, એટલે કે ઇન્સ્ટન્ટ આપણને ફળ મળી ગયું. અને પછી બીજું શું હોય છે કે ભાઈ જે હજી આપણને થોડું કાચું ફળ હોય છે એના જે હજી ફળ મળવાના બાકી હોય છે. કદાચ હોઈ શકે, મોસ્ટલી ચાન્સીસ છે કે આપણને આ જન્મમાં એનું ફળ મળી જાય, પણ આપણા કોઈ નાનપણમાં એવા કર્મ હોય કે કોઈ એવી કોઈ ઉંમરમાં એવા કોઈ કર્મ કરેલા હોય જેનું ફળ આપણને પાછલા વર્ષોમાં બધું મળે છે આપણને. એ બીજું થયું. હવે ત્રીજું કર્મ શું છે કે ભાઈ જે છોડ અને જયારે ઝાડ બન્યું હજી ફળ આવવાનું બાકી છે, તો કદાચ એના જે આપણા કોઈ કર્મ હોય એવા પાછલા જન્મમાં, અને બીજનું જે ચોથું લેવલ જે કે જે હજી બીજ તો હજી ઉગ્યું જ નથી પૂરું, કદાચ એવા બધા કર્મો જે હોય એ આપણને આગલા જન્મમાં બી મળે. એટલે કે આપણા આ જન્મમાં જયારે આપણને કોઈ પાછલા જન્મના કર્મોનું ફળ મળે છે ત્યારે આપણે તરત વિચારીએ છીએ કે ભાઈ મારા નસીબમાં જ કેમ આવું લખેલું છે, મેં તો કોઈનું કઈ કર્યું નથી, મેં તો બધા સારા જ કર્મો કર્યા છે, બધાનું સારું જ કર્યું છે, સારું જ વિચાર્યું છે, તો કેમ આમ થયું? ત્યારે એ જે ફળ મળ્યું હોય છે ને આપણે ત્યારે એને નસીબનું નામ દઈએ છીએ. પણ એકચ્યુઅલી નસીબ શું છે? એ નસીબ આપણા કોઈ જે પાછલા કર્મો હોય જે આપણે જાણતા નથી, જે ભગવાન શ્રી કૃષ્ણે કીધું ને કે તારા અને મારા ઘણા જન્મો થઈ ગયા છે, તું જાણતો નથી પણ મને બધું ખબર છે. એ રીતે ભાઈ આપણા જે પાછલા કર્મો છે ભગવાન શ્રી કૃષ્ણ બધું યાદ રાખે છે, કારણ કે આપણા હૃદયમાં જ એનો વાસ છે. એ કોઈ ચીજ ભૂલતા નથી. એ કર્મોનું ફળ આપણને ક્યારેક મળે છે અને ત્યારે પછી આપણે નસીબનો દોષ દઈએ છીએ આપણે. એટલે કે નસીબ નામની જે ચીજ છે ને એ આપણે પોતે ક્રિએટ કરેલું છે, અને એ નસીબ એકચ્યુઅલી આપણા કર્મોનું જ ફળ છે. આપણે પણ એ કર્મોને આપણે જાણતા નથી. અથવા તો ઘણી વાર એવું થાય છે ને કે ભાઈ આપણે બધા સારા એફર્ટ ને બધું કર્યું પણ ફળ આખું વિપરીત આવ્યું. જેમ આપણે ગઈકાલે એક એક્ઝામ્પલ લીધો હતો, છોકરાએ બધી સારી મહેનત ને બધું કર્યું પણ રિઝલ્ટ જોવા ગયો ત્યારે ફેલ થયો. પોતે 90% એક્સપેક્ટ કરતો હતો, એની બદલે ફેલ રિઝલ્ટ આવ્યું. તો એ પણ છે ને આપણે કર્મની જ ગતિ છે આપણે. પણ ત્યારે આપણે શું કે મારા નસીબમાં જ આવું લખ્યું હશે, આટલી મહેનત કરીને બધું થયું ને હું ફેલ થયો, આવી રીતે થયું બધું. તો એ આપણે ડેફિનેટલી કંઈક એવું કર્યું હશે એની જ આપણને ગતિ મળે છે. એટલે નસીબનું બીજું નામ આપણે કહી શકીએ કે જે કર્મ આપણે જાણતા અજાણતા કરી બેઠા હોઈએ છીએ આ જન્મમાં કે પૂર્વ જન્મમાં, જેનું ફળ હજી પાકેલું નથી અને અત્યારે આપણને ફળ મળેલું છે, એને આપણે નસીબ કહીએ છીએ. બસ. અને આના આ બધા બીજી રીતે લીધું, આનું સારું બી હોય શકે. તમે જોજો ઘણા લોકો કે ભાઈ મહેનત બહુ ઓછી કરતા હોય છે પણ એને કેટલું જલ્દી બધું ફળ મળી જતું હોય છે, કેટલું સારું હોય છે. આપણે ક્યારેક અરે આ તો કઈ નથી કર્યું, આટલી મહેનત નથી કરી ને કઈ કરતોય નથી તોય એને આટલું બધું સારું ફળ ને બધું મળ્યું. એ પણ એના કર્મોનું જ ફળ મળે છે એને. હોઈ શકે પાછલા જન્મનું કર્મ મળતું હશે એને. અને આપણે કહીએ છીએ ભાઈ આપણે કે ને ભાઈ એના નસીબમાં સારું લખેલું છે, એટલે કે જો જ્યાં માટીમાં હાથ નાખે છે ત્યાં સોનું ઉગડે છે એને. એટલે કે એના નસીબ જોર કરે છે આપણે. ત્યારે આપણે પણ એને નસીબનું નામ આપી દઈએ છીએ. એટલે કે નસીબ બીજું કઈ નથી, આપણે કર્મની જ ગતિ છે. આપણે બસ આપણે જાણતા નથી એટલે આપણે નસીબનું નામ આપી દીધું. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. તો પછી એમાં લોકો એમ પણ વાતો કરે છે કે મહેનતનું ફળ મળ્યું, તો પછી એ કેવી રીતે કરે કે બહુ એને મહેનત કરી છે ત્યારે સ્ટ્રગલિંગ, ઇટ્સ વેરી સ્ટ્રગલિંગ લાઈફ,
હા, એ તો હું કહું છું કે માની લો આપણે જે ફળ પાકેલા હોય છે, માની લો છોકરાએ બહુ મહેનત કરી અને સારા માર્કે પાસ થઈ ગયો તો બરાબર છે, તો આપણે શું કહીએ, એની મહેનતનું એને ફળ મળ્યું, કે ભાઈ એને બહુ કાળી મજૂરી કરેલી છે, બધું આમ કરેલું છે, એટલે પ્રમાણે એનું ફળ મળ્યું. કારણ કે એ ફળ એનું ઇન્સ્ટન્ટ છે અને સામે આપણને પાકેલું ફળ દેખાય છે, એટલા માટે એ પ્રમાણે આપણે કહીએ છીએ. રાઈટ, કરેક્ટ. અને આપણે એમ કહીએ કે જે આપણને કર્મના ફળ જે મળતા હોય એ આપણને હ્યુમન બિંગ એઝ અ મનુષ્ય લાઈફમાં જ મળે કે લાઈક આપણે પાછલા જન્મમાં મનુષ્ય ખબર નહીં અવતાર આપણને ક્યારે મળે છે, બટ મનુષ્ય જ અવતાર ક્યારે ફોરવર્ડ થાય કે કોઈ બીજી જે આપણા પ્રીવિયસ બર્થ હોય એનું પણ હોઈ શકે. લાઈક મનુષ્ય જન્મ તો આપણને 84,000 ફેરો કરીને પછી મળે છે, સાંભળ્યું છે એવું. ઓકે, ધન્યવાદ પ્રભુજી. આપનો આ પ્રશ્ન, માતાજી, આપનો આ પ્રશ્ન બી સારો છે. તો આ ચીજ છે ને આપણને થોડી ઘણી 8મા અધ્યાયમાં બી ક્લિયર થશે. એમાં શું છે, આપણે આત્માની સાથે છે ને આપણા કેવી મનસ્થિતિમાં આપણે મૃત્યુ પામીએ છીએ, કેવા ભાવો સાથે આપણે મૃત્યુ પામીએ છીએ, કેવા આપણા કર્મો હોય છે, આ બધી 2 થી 3 ચીજ છે ને આપણી આત્મા બધું કેરી ફોરવર્ડ કરીને જાય છે. અને જે પ્રમાણે આપનો મેઇન પ્રશ્ન છે કે મનુષ્ય જીવનમાં મળે છે કે બીજા જન્મમાં બી મળે છે, તો ના, એવું નથી. આ જે તમારે કર્મોનું ફળ છે, જેમાં આપણે 5મા અધ્યાયમાં સ્ટાર્ટિંગમાં આપણે નૃગ મહારાજની સ્ટોરી લીધી, તો નૃગ મહારાજને તો પછી ઢેઢ ગરુડીનો આપણે મળ્યું હતું, પણ પછી એના પુણ્ય ફળ ને બધા સારા હતા કે જેથી કરીને એની મુક્તિ થઈ. ઢેઢ ગરુડીના જન્મમાં થઈને બી એની મુક્તિનો એને અવસર મળ્યો. એટલે કે એવું નથી કે આપણા પુણ્ય કર્મ ને બધા આપણા નાશ પામે છે, આપણને મનુષ્ય અવતાર ન મળે તો એ ક્યારેય કદાપી નાશ પામતા નથી ભગવાન શ્રી કૃષ્ણના કહેવા પ્રમાણે, પણ જન્મો જન્માંતરી હંમેશા વધતા રહીએ છીએ, ગ્રો થતા રહીએ છીએ આપણે. એટલે કે આપણને હોઈ શકે કે બીજો જન્મ આપણને કોઈ પ્રાણીનો કે બી કાંઈ બી મળે, ત્યારે આપણે ભરત મહારાજની બી સ્ટોરી લઈશું 8મા અધ્યાયમાં, કે જ્યારે મૃત્યુ પામે છે ત્યારે હિરણનો જન્મ મળે છે અને પછી નેક્સ્ટ જન્મ, અને હિરણના જન્મ પછી પાછો એને મનુષ્ય જન્મ મળે છે, જેમાં એનું નામ જડ ભરત હોય છે, અને જડ ભરતમાંથી પછી એમની ત્યારે મુક્તિ થાય છે. એટલે કે આવી રીતે આપણા જે પુણ્ય કર્મ ને બધા હોય નાશ પામતા નથી. આપણને બીજી શરીરનું યોનિમાં આપણને જન્મ મળે, પણ એ આપણા કોઈ કુકર્મ હોય એ પ્રમાણે આપણે એ ભોગવી લઈએ, અને ફરીથી પાછું આપણને એ પ્રમાણે જે આપણા પાછલા જે કર્મો હોય, સારા કર્મો હોય, અને આપણી સદગતિ થાય છે અથવા મુક્તિ બી આપણને મળે છે. બધા દ્રષ્ટાંત છે આવી રીતે આપની પાસે. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ માતાજી. બોલો પ્રભુજી, બોલો. જી, અત્યારે શૈલેષ મોટા પ્રભુજીનો હેન્ડ રેઝ છે ઘણા વખતથી, પહેલા એમને લઈ લઈએ, પંકજ પ્રભુજી, પછી લઈએ. જી, શૈલેષ પ્રભુજી પૂછી શકો છો. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી, બોલો. હવે મારે એમ પૂછવું છે કે તમે જે અત્યારે હાલ આપણે ઘણું બધું ડિસ્કશન એસ્ટ્રોલોજી પર પણ કર્યું અને અત્યારે હાલ પાછલા જન્મના કર્મો પર બી કર્યું, તો એસ્ટ્રોલોજી જે ઉપાય બતાવતી હોય છે પ્રભુજી, એનાથી કર્મો ઉપર કઈ ઇમ્પેક્ટ પડતી હોય છે કે એનું સોલ્યુશન આવતું હોય છે?